આઈ એમ સોરી, રિયલી સોરી. If possible, forgive me. માફ કરી દો યાર, મને તો માફ કરી દો. બધું ખોટું કરું છું, બધું ભૂલો તો થયા જ કરે છે, બધાને દુખી કરું છું. સમાજને જે નિયમોથી ચાલવામાં રસ છે, જે પદ્ધતિ છે, એ તોડ્યા કરું છું. એ નિયમ માનતો નથી. સાચું કહું, નિયમોથી ચાલનાર માણસ બધાનું ધ્યાન રાખનાર માણસ, કોઈને દુખી ન કરનાર માણસ, બીજાના સુખનો વિચાર કરનાર માણસ, કોઈ નારાજ ન થાય એના માટે પણ પોતે ગમે તેટલા લોકોથી નારાજ થાય તો પોતે ચિંતા ન કરે એવો માણસ. આવા માણસ કેટલા છે? કેટલા છે? કેટલા છે? સમાજમાં વીણશો ને, નહીં મળી આવે આવા માણસ. સમાજ દગાબાજ, વિશ્વાસઘાતી, સ્વાર્થી, લુચ્ચો, છેતરપિંડી કરનારો ડગલે ને પગલે. આ સમાજમાં જીવવું છે મારે, જીવતા રહેવું છે મારે. એટલે સમાજ જેવો હું થઈ ગયો, આવો નહોતો. દાઉદે એક વખતે બહુ સુંદર ઇન્ટરવ્યુની અંદર કહ્યું હતું કે कोई गुनेगार अपनी मां की कोख से पैदा नहीं होता. બહુ સાચું છે. જન્મીને કોઈ દાઉદ નથી બનતું. નહીં, સમાજ જીવવા નથી દેતો. મારે સત્ય, ન્યાય, નીતિ, ધર્મ, પ્રેમ એ રસ્તા ઉપર ચાલવું તું. મેં શરૂ કર્યું હતું કેમ કે બીજો તો રસ્તો હોય એ મને ખબર જ નહોતી, મારા ધ્યાનમાં જ નહોતું. અન્યાય, અનીતિ, અધર્મ આ તો હતું નહીં મારા ધ્યાનમાં. તો હું તો સરસ શ્રેષ્ઠ રસ્તા પર જ ચાલતો હતો, પણ સમાજે ચાલવા ન દીધો. દરેક મિનિટે એક થપ્પડ પડે, જાણે સારું કામ કરું છું એ ગુનો હોય એવી રીતે સમાજ મારી જોડે વર્ત્યો. મારી નિર્દોષતા ખાઈ ગયો સમાજ. પ્રેમ એટલે શું એ ગયું, ભોળ પણ હું ભૂલી ગયો. વેર અને ઈર્ષ્યા એ લોકો પાસેથી લીધું, નફરત ત્યાંથી આવી, છેતરપિંડી ત્યાંથી આવી. આ બધું હું મારી માતાના ખોળામાંથી તો લઈને નહોતો જન્મ્યો. સમાજમાં રહેવા માટે, ટકવા માટે આ બધું ઉમેરતો ગયો હું મારી અંદર. આવું ના કર્યું હોત તો લોકોએ ઈસુને પણ ફાંસડે ચડાવી દીધા, ફાંસી આપી દીધી. સીધા ચાલ્યા ને પ્રેમના માર્ગે, સેવાના માર્ગે. તો સાચું બોલવા ગયો ને તો સોક્રેટિસને લોકોએ ઝેર પાઈ દીધું.
ના મારે ફાંસીના માંચડે નહોતું ચડવું, મારે ઝેર નહોતું પીવું, મારે મરવું નહોતું, મારે જીવવું તું. મને બહુ ગમે છે જીવવું. હા, તું રંગાઈ જા ને રંગમાં, સમાજના રંગમાં રંગાઈ ગયો. એટલે માફી માંગુ છું કે આ હું નહોતો, પણ હું આ જ છું જે તમને નથી ગમતો. પણ સમાજમાં રહીને જીવતા રહેવા માટે સમાજને હું નથી ગમતો એવો બની ગયો. જીવવું તો છે ને મારે, એટલે માફી માંગુ છું, મજબૂરી હતી મારી, લાચારી હતી, બસ એટલે માફ કરી દો.